जय माताजी मित्रों, टेक्निकल ठाकुर 5 में तमारुं स्वागत है। आज आप 4K फूल HD और पिंक लिपस्टिक वाळो फोटो बनावते शीखीशुं मित्रों। तेना माटे लाइटरूम एपनी जरूर पड़शे मित्रों। और हाँ, चैनल पर नवा होय तो लाइक शेर और सब्सक्राइब करवानुं ना भूलता मित्रों। तो चलो हवे आपणे लाइटरूम एप ओपन करीशुं मित्रों। एप ओपन कर्या पछी मित्रों प्लसनुं आइकन दबावी आपणे फोटो एड कर लेवाना। एड पर ओके कर देवानुं मित्रों। ओके कर्या भाई ऑल फोटो पर ओके आपवानुं मित्रों। અને પિંક લિપસ્ટિક વાળી પ્રીસેટની લિંક તમને આપી દઈશ મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાની। પ્રીસેટની લિંકને પ્રીસેટને આપણે ઓકે આપીશું। ઓકે આપ્યા પછી 3 ટપકા પર ઓકે આપવાનું। આપણે કોપી સેટિંગ કરી લેવાનું મિત્રો। ઓકે પર ટચ કરી લેવાનું, બેક જતું રહેવાનું। આ ફોટો લઈ લઈએ મિત્રો બતાવવા માટે તમને। 3 ટપકા પર ઓકે આપવાનું અને પેસ્ટ સેટિંગ કરી લેવાનું મિત્રો। જોઈ લો પિંક લિપ્સ થઈ ગયા છે। તમને બીજા ફોટા પર પણ બતાવી દઉં મિત્રો। જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો। જોઈ લો મિત્રો, હવે આને કટ કરી લઈશું આપણે મિત્રો। અને તમારે HD ફોટો બનાવવા માટે બીજી એપ્લિકેશનની જરૂર પડશે, તેનું નામ રેમિની છે। પ્લે સ્ટોર પરથી તમારે ડાઉનલોડ કરી લેવાની મિત્રો, ઓપન કરવાની। ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે મિત્રો। તમને 10 ફ્રી ટ્રાયલ મળે છે મિત્રો। ખાલી આના પર તમારે ટચ કરવાનું અને તમારે એક ફોટો લઈ લેવાનો મિત્રો। આના પર ટચ કરી દેવાનું, એડ આવશે, એડની તમારે આખી જોઈ લેવાની એડ। એડને અહીં કટ કરી લેવાની મિત્રો। જોઈ લો મિત્રો, પહેલા ફોટો આવો જ આખો થોડો દેખાય છે। હવે જોઈ લો મોર ક્લીન દેખાય છે ને ફોટો મિત્રો। તમે આમ ફૂલ HD ફોટો કરી શકો છો મિત્રો। વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો। જય માતાજી।